गुड मॉर्निंग। अभी ये उग्र क्रांतिकारी चळवळ नो उद्भव अने विकास छे, बराबर छे? उग्र क्रांतिकारी चळवळ आजाद करावा मांगता क्रांतिकारी विचारों धरावता भगत सिंह, लालपाल ने बाल, लाल बहादुर शास्त्री, बाल गंगाधर तिलक, बिपिन चंद्र पाल, आ बधा ज लोकोए देशनी अंदर क्रांतिकारी जे चळवळ छे एने जगावामां फैलावामां खूब ज महत्वनुं प्रदान आप्युं। तो आ उग्र क्रांतिकारी चळवळ देशनी अंदर केवी रीते फैलायनी हवे आपणे वात करवानी छे। तो जो भारतमां क्रांतिकारी प्रवृत्तिओनी शुरुआत वासुदेव बळवंत फड़के करी। क्रांतिकारी प्रवृत्तिओनी शुरुआत कोणे करी? वासुदेव बळवंत फड़के। दामोदर चाफेकर तथा बालकृष्ण चाफेकर बंधु, चाफेकर बंधुओ जे कहेवाय, दामोदर चाफेकर अने बालकृष्ण चाफेकर, वीर सावरकर, बारिंद्रनाथ घोष, खुदीराम बोज, प्रफुल्ल चाकी, रामप्रसाद बिस्मिल, अशफाक उल्लाखा, चंद्रशेखर आजाद, भगत सिंह, शिवराम राजगुरु, सुखदेव वटुकेश्वर दत्त, रोशन सिंह जेवा अनेक क्रांतिकारी राष्ट्रवादी ज्योत जगती राखी। आ बधा ज लोकोए बराबर, पछी चंद्रशेखर आजाद होय, भगत सिंह होय, राजगुरु, सुखदेव वटुकेश्वर दत्त, तमाम लोकोए देशमां क्रांतिकारी जे चळवळ छे ने आग ज्वलती राखी। शस्त्रो बनावाथी माडीने तेना उपयोग सुधी त्यानी पामेला યુવાનોએ અંગ્રેજ સરકારની ઊંઘ હરામ કરી નાખી। એ લોકો શસ્ત્રો બનાવવાની જાણકારીથી માંડીને બધી જ જાણકારી ધરાવતા એના ઉપયોગ સુધીની, અને આ તાલીમ પામેલા જે બધા યુવાનો હતા એને અંગ્રેજોની ઊંઘ હરામ કરી નાખી। उग्र क्रांतिकारी चळवळ हिंद में उद्भवी ने देश विदेश में प्रसरी। शुरुआत भारत में थी पर विदेशों में पण ते प्रसरी। एनी पूर्व भूमिका में बंगाल ना बारला रद्द करावा चालेलु आंदोलन। सामान्य क्रांतिकारी प्रवृत्तिओ फैलाणी तो एक तो बंगाल ना बारला रद्द करवा चालेलु आंदोलन, सूरतना कांग्रेस अधिवेशन में पड़ेल जाल अने मोवाड़ा युद्ध बे बागला, सूरतना कांग्रेस अधिवेशन में बे भागला पड़ी गया, जहालबाद अने मवाड़ा, तो ये बे भागला अने कांग्रेस नी मात्र ठराव विनंती ने आजीजी करवानी पद्धति नो प्रबल विरोध जेवा संजोगों पड़ेला छे। अने अंग्रेजों नी जे नीति हती मात्र विनंती, कांग्रेस तो ये मात्र शुं करतो, ठराव करे, विनंती करे, आजीजी करे के भाई अमने आजादी आपो, अने एना लीधे आजे क्रांतिकारी विचारों धरावता हता ने ए योग्य लागतो हतो नहीं। लाल पाल अने बालनी त्रिपुटीए जहालवादी नीति अपनावी। लाल पाल अने बाल, लाल बहादुर शास्त्री, बाल गंगाधर तिलक अने बिपिन चंद्र पाल, एमणे कई नीति अपनावी? तो जहालवादी नीति। हिंद युवा कार्यक्रममां नवू चैतन्य रेड्यू, हिंदी राष्ट्रीय कांग्रेसनी ढीली पहोंची नीतिए एक जबरदस्त नवो जोड़ांग आप्यो। लोकमान्य बाळ गंगाधर तिलक हतो, उग्र भाषामां जाहेर कर्युं स्वराज्य मारो जन्मसिद्ध अधिकार छे, भई आजादी मेळवे मारो अधिकार छे अने ते हुं मेळवीने ज जंपीश, जे आजादीना क्रांतिकारी लड़वैयानो मंत्र बनी गयो। કે ભાઈ આઝાદીના લડવૈયાનો મંત્ર કયો બન્યો? સ્વરાજ મારો જન્મસિદ્ધ અધિકાર છે અને તે હું મેળવીને જંપી શકું નહીં, કે તો બાળ ગંગાધર તિલક
ત્યારે ભારતના નવયુવાનોના એક વર્ગ વિદેશી શાસનની ગુલામીમાંથી આઝાદી મેળવવા પ્રયાસો હાથ ધર્યા. ઉગ્ર ક્રાંતિકારી લડતના લડવૈયા માતૃભૂમિની સ્વતંત્રતા માટે હસ્તેમુખે બલિદાનો આપવા તત્પર હતા. તેઓ પ્રાણ આપી શકતા અને આઝાદીની પ્રાપ્તિ માટે બીજાનો પ્રાણ પણ લઈ શકતા. તેઓ પ્રાણ આપી પણ શકતા અને આઝાદી માટે કોઈનો પ્રાણ લઈ પણ શકતા હતા. ભારતમાં મહારાષ્ટ્ર, બંગાળ, પંજાબ, બિહાર, ઓરિસ્સા, ગુજરાત, રાજસ્થાન, મદ્રાસ પ્રાંત, ઉત્તર પ્રદેશ અને મધ્ય ભારતમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ પસરી હતી. આ પ્રવૃત્તિઓમાં મિત્ર મેળા સોસાયટી, અભિનવ ભારત સમાજ, અનુશીલન સમિતિ, અંજુમલે મુલ્લીના અને વતન, ઇન્ડિયન પેટ્રિયોટ એસોસિએશન વગેરે સંસ્થાઓ સ્થાપીને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ભારતમાં વેગ આપ્યો. પ્રથમ તબક્કામાં સંધ્યા, યુગાંતર, નવશક્તિ અને વંદે માતરમ, કેસરી, મરાઠા જેવા વર્તમાન પત્રો, આ બધા ન્યૂઝ પેપરોએ પણ દેશના લોકોમાં જાગૃતતા લાવવાનું, ક્રાંતિકારી વિચારો પ્રગટાવવાનું મહત્વનું કાર્ય કર્યું. સંધ્યા, યુગાંતર, નવશક્તિ, વંદે માતરમ, કેસરી, મરાઠા જેવા વર્તમાન પત્રોના સામયિકોએ સતત બળ પૂરું પાડ્યું. અલીપુર હત્યાકાંડમાં 34 જેટલા ક્રાંતિકારીઓ પર કેસ ચલાવ્યા. અલીપુર હત્યાકાંડમાં 34 જેટલા ક્રાંતિકારીઓ પર કેસ ચલાવ્યો. આવડા હત્યાકાંડ તથા ઢાકા હત્યાકાંડના અનેક ક્રાંતિકારીઓની ધરપકડ કરાયેલી. દિલ્હીમાં વાઇસરોય હાર્ડિસ પર બોમ્બ ફેંકી હત્યા કરવાનો પ્રયાસ 13 નવેમ્બર 1909. અમદાવાદમાં રાયપુર દરવાજા બહાર વાઇસરોય મિન્ટો ઉપર નાખેલો બોમ્બ વગેરે બનાવો દ્રષ્ટાંત રૂપે આપી શકાય. આ બધા જે બનાવો છે તે દર્શાવે છે કે હવે જે લોકો અંગ્રેજો ઉપર બોમ્બ પણ ફેંકતા હતા અને કોઈ પણ હિસાબે દેશને આઝાદી અપાવવા માંગતા હતા. બીજા તબક્કાની વાત કરીએ 1920-42 સુધીમાં તો કાકોરી લૂંટ કેસ, લાહોર હત્યાકાંડ અને કેન્દ્રીય ધારાસભામાં બોમ્બ, દિલ્હી ધારાસભામાં બોમ્બ નાખવાના બનાવો બનેલા. આ સગળી પ્રવૃત્તિઓમાં સહભાગી બનનાર ક્રાંતિકારો વિશે તમે અગાઉ ધોરણમાં શીખી ગયા છો એટલે આપણે આ બધા વિશે આગળ આવી ગયું છે. ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળ, ગુજરાતમાં કઈ રીતે ક્રાંતિકારી ચળવળ પ્રસરી એની વાત થઈ રહી છે. ગુજરાત છે એ પણ અળગું રહ્યું ન હતું. ગુજરાતમાં પણ ઉગ્ર ક્રાંતિકારી ચળવળનો ફેલાવો થયો. તો ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળની વાત કરીએ તો ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા તૈયાર કરનાર સર્વપ્રથમ નેતા શ્રી અરવિંદ ઘોષ હતા. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિ બરાબરની ભૂમિકા તૈયાર કરનાર સૌ પ્રથમ નેતા શ્રી અરવિંદ ઘોષ હતા, પરંતુ તેઓ પડદા પાછળ હતા. અરવિંદ ઘોષના ભાઈ બરિન્દ્ર કુમાર ઘોષ હંમેશા આગળ હતા. અરવિંદ ઘોષ પોતે પડદા પાછળ રહેતા, લોકોને ખબર ના પડે તેમના જે ભાઈ છે બારિન્દ્ર કુમાર ઘોષે હંમેશા આગળ રહેતા. બારિન્દ્ર કુમાર ગુજરાત આવ્યા અને દક્ષિણ ભાગને ખૂંદી વળ્યા. ગુજરાતમાં આવીને દક્ષિણ ગુજરાતનું આખું એ ફરી વળ્યા. અહીં તેમને શ્રી છોટુભાઈ અને શ્રી અમ્બુભાઈ પુરાણી જેવા સશક્ત સાથીઓ મળી ગયા. છોટુભાઈ અને અમ્બુભાઈ પુરાણી નર્મદા કાંઠે સાકરિયા સ્વામી પણ મળ્યા. આ સ્વામી 1857ના સંગ્રામ સમયે ઝાંસીની રાણી સાથે હતા. નર્મદા કાંઠે સાકરિયા સ્વામી પણ મળ્યા અને આ સ્વામી 1857ના સંગ્રામ સમયે ઝાંસીની રાણી સાથે હતા. બારિન્દ્ર કુમારે વડોદરા, ચરોતરનો પ્રદેશ, અમદાવાદ, મહેસાણા એમ દરેક સ્થળે મધ્યમ વર્ગના યુવાનોને ક્રાંતિનો રંગ રગડ્યો. મધ્યમ વર્ગના જે યુવાનો છે એમને આ દેશને આઝાદી અપાવવા ક્રાંતિનો રંગ લગાડ્યો. એ સંદર્ભે અમદાવાદમાં રાયપુર દરવાજા બહાર વાઇસરોય વિન્ટોની બગી પર બોમ્બ નાખવાનો ક્રાંતિકારી બનાવ બન્યો હતો. રાયપુર દરવાજા બહાર જે મિન્ટો છે એની જે બગી છે જેને નહીં જતા હતા ઘોડાની બગીમાં તેના ઉપર બોમ્બ ફેંકવામાં આવ્યો હતો. અરવિંદ ઘોષે ભવાની મંદિર નામના પુસ્તકમાં ક્રાંતિની યોજના આલેખી અને એણે પુસ્તક લખ્યું હતું કયું, ભવાની મંદિર, એમાં એણે ક્રાંતિની ભૂમિકા આલેખી. તેનો ગુજરાતી ભાષામાં અનુવાદ પણ કરાયો, ઉપરાંત દક્ષિણા સામાયિકમાં તે છપાયેલો. ઉપરાંત ક્રાંતિની યોજનાનો વિચાર ફેલાવવા માટે દેશી વનસ્પતિ દવાઓ, નાવાના સાબુ બનાવવાની રીત અને આ ઉપરાંત ક્રાંતિકારી યોજનાઓનો વિકાસ કરવા, દેશી વનસ્પતિ દવાઓ જેથી આ બીજી દવાઓ લેવી ન પડે, નાવાના સાબુ બનાવવાની રીત,
कसरत गुलाब नो किस्सो कायदा नो संग्रह वगैरह शीर्षक वाली पुस्तिकाओं प्रकट कर बड़ी पुस्तिकाओं प्रकट कर अंदर ये क्रांतिकारी विचारों की बात करी थे कि पुस्तक नु नाम अलग हो अंदर जो विचार होता है बदाय क्रांतिकारी જેથી અંગ્રેજોને ખબર જ ન પડે બરાબર દેશી વનસ્પતિ દવાઓ નાવાના સાબુ બનાવવાની કસરત ગુલામનો કિસ્સો કાયદાનો સંગ્રહ શીર્ષક હેઠળ પુસ્તકો બનાવે અને એ પુસ્તકો છે એ નામ એવું આપ્યું જેથી અંગ્રેજોને ખબર ના પડે આ પુસ્તિકાઓમાં બોમ્બ બનાવવાની રીતો પણ હતી ચાંદોદ કરનાળી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના ચાંદોદ કરનાળી પાસે ગંગનાથ વિદ્યાલયની સ્થાપના કરાઈ જેમાં અંદરકાને ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી હતી ગુજરાતના ઘણા યુવાનો આ ક્રાંતિકારી પ્રવૃત્તિમાં જોડાયા સરકારે તેમની સામે સખત પગલાં ભર્યા અને ગુજરાતના જે યુવાનો જોડાયા એમની સામે અંગ્રેજોએ પણ સખત પગલાં ભર્યા પરંતુ લડત નટકી છેવટે સરકારને પણ લાગ્યું કે માત્ર દમન ચક્રથી શાસન નહીં ચાલે માત્ર દમન કરવાથી શાસન ચાલશે નહીં એનો ખ્યાલ અંગ્રેજોને પણ આવી ગયો એટલે ગુજરાતમાં રહેતા અરવિંદ ઘોષ અને બારેન્દ્ર કુમાર ઘોષે ગુજરાતની અંદર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ફેલાવવામાં મહત્વનો ફાળો આપ્યો વિદેશોમાં ક્રાંતિકારી ચળવળ ભારતને અંગ્રેજોના શાસનમાંથી મુક્તિ અપાવવા માટે વિદેશોમાં પણ ક્રાંતિકારી ચળવળની શરૂઆત થઈ હતી ભારતમાંથી ઉદ્ભવેલી ઉગ્ર ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ભારતની બહાર છેક ઇંગ્લેન્ડ કેનેડા અમેરિકા જર્મની ફ્રાન્સ મ્યાનમાર મલાયા સિંગાપુર અફઘાનિસ્તાન રશિયા વગેરે દેશોમાં પ્રસાર પામી ભારતમાં જે શરૂ થઈ એ ક્રાંતિકારી વિચારસરણી ઇંગ્લેન્ડ કેનેડા અમેરિકા જર્મની ફ્રાન્સ મ્યાનમાર મલાયા સિંગાપુર અફઘાનિસ્તાન રશિયા દેશોમાં પણ પ્રસાર પામી વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિમાં સક્રિય ક્રાંતિકારી શ્યામજી કૃષ્ણ વર્મા મદનલાલ ધીંગરા વીર સાવરકર લાલા હરદયાલ ઉધમસિંહ રાજા મહેન્દ્ર પ્રતાપ મેડમ ભીખાઈજી કામા સરદારસિંહ રાણા મૌલાના અબ્દુલ્લા મૌલાના બશીર ચંપક રમણ પિલ્લાઈ ડૉક્ટર મથુરસિંહ સુધાપક્ષ જેવા ક્રાંતિકારીઓ સંકળાયેલા હતા એટલે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ફેલાવવામાં શ્યામજી કૃષ્ણ વર્મા મદનલાલ ધીંગરા વીર સાવરકર લાલા હરદયાલ ઉધમસિંહ રાજા મહેન્દ્ર પ્રતાપ મેડમ ભીખાઈજી કામા સરદારસિંહ રાણા મૌલાના અબ્દુલ કમાલ અબ્દુલ્લા મૌલાના બશીર ચંપકરમણ પિલ્લાઈ મથુરસિંહ ખુદાબક જેવા ક્રાંતિકારીઓ સંકળાયેલા હતા વિદેશમાં ક્રાંતિકારી વિદેશમાં બરાબર છે હવે વિદેશમાં થતી ક્રાંતિકારી પ્રવૃત્તિઓ દ્વારા ભારતના ક્રાંતિકારી પ્રવૃત્તિને વેગ મળતો હતો ઇંગ્લેન્ડથી છૂપી રીતે રસોઈના બિસ્તરામાં ઇંગ્લેન્ડથી છૂપી રીતે રસોઈયાના બિસ્તરામાં પિસ્તોલો ભારત મોકલતા ક્રાંતિકારીઓની ટીકા કરનાર અંગ્રેજ વિલિયમ વાઇલીની મદનલાલ ધીંગરાએ હત્યા કરી જે ક્રાંતિકારીઓની ટીકા કરનાર હતા અંગ્રેજ વાઇલી એ વાઇલીની મદનલાલ ધીંગરાએ હત્યા કરી 1907માં અમેરિકાના કેલિફોર્નિયામાં ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના થઈ જેનો પાછળ થી લાલા હરદયાલે ગદર પાર્ટી નામ આપ્યું ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના થઈ જેને પાછળથી શું નામ આપવાનું ગદર પાર્ટી ચાર ભાષાઓમાં ગદર સાપ્તાહિક શરૂ કરાયો આ પ્રવૃત્તિઓમાં તારકનાથ દાસ અને કરતારસિંહ પણ જોડાયેલા જર્મનીમાં ચંપક રમણ પિલ્લાએ હિન્દી રાષ્ટ્રીય સ્વયંસેવક દળની રચના કરી ઇરાકને વડું મથક બનાવી ત્યાંથી ભારત ઉપર આક્રમણ કરવાની યોજના કરવામાં ઇરાકને વડું મથક બનાવી ત્યાંથી ભારત ઉપર અંગ્રેજો ઉપર હુમલો કરવાનો નક્કી કરાયું જર્મનીના સ્ટુટગાર્ટ શહેરમાં યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌપ્રથમવાર મેડમ કામાએ તૈયાર કરેલો રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને જર્મનીમાં સ્ટુટગાર્ટ શહેરમાં આંતરરાષ્ટ્રીય સમાજવાદી પરિષદમાં સૌ પ્રથમ વખત મેડમ ભીખાઈજી કામાએ તૈયાર કરેલો જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તે ફરકાવવામાં આવ્યો અફઘાનિસ્તાનમાં તો રાજા મહેન્દ્ર પ્રતાપના રાષ્ટ્રીય પ્રમુખ પદે કામચલાઉ સ્વતંત્ર સરકારની રચના કરાઈ જેમાં બરકતુલ્લા આબિદુલ્લા મૌલાના બશીર શમશેરસિંહ ડૉક્ટર મથુરસિંહ વગેરે હતા અને જે અફઘાનિસ્તાનમાં તો રાજા મહેન્દ્ર પ્રતાપના રાષ્ટ્રીય પ્રમુખ પદે સરકારી તંત્ર સ્વતંત્ર સરકારની રચના થઈ કે અંગ્રેજોની સામે બરાબર છે
આ સરકારે રશિયા, ઈરાન, તુર્કી વગેરેમાંથી મદદ મેળવવા પ્રયાસ કર્યો. તુર્કીના વડા અનવર પાશા અને ગવર્નરને પણ મળેલા. રેશમી રૂમાલ ઉપર લખેલું ગાલિબનામા ષડયંત્ર તમામ મુસ્લિમોએ એકત્રિત સંગઠિત સ્થિતિઓની સામે જંગ માંડ્યો એ પકડાઈ ગયું. ગાલિબનામા ષડયંત્ર જે રેશમી રૂમાલ ઉપર લખેલો હતો કે તમામ મુસ્લિમોએ એકઠા થઈને જે ખ્રિસ્તીઓ સામે જંગ આદર્યો હતો તે પકડાઈ ગયું. રાજા મહેન્દ્ર પ્રતાપે પોતાની સહીવાળી સોનાની પટ્ટી રશિયાના જારને મોકલાવી, જેમાં જારને ઇંગ્લેન્ડ સાથેના સંબંધો તોડી નાખવા જણાવ્યું. અને રાજા મહેન્દ્ર પ્રતાપે પોતાના સહીવાળી સોનાની પટ્ટી રશિયાના રાજા જારને મોકલાવી, રશિયામાં જે જારનું શાસન હતું, અને ઇંગ્લેન્ડ સાથેના સંબંધો તોડી નાખવા જણાવ્યું. રશિયાના ક્રાંતિવીર ટ્રોટ્સ્કીએ તો ભારતના ક્રાંતિકારીઓને બધી જ મદદ કરવા વચન આપેલું. બર્માંમાં સોહનલાલ પાઠકે અને સિંગાપુરમાં પરમાનંદે ક્રાંતિકારી પ્રવૃત્તિઓ કરી. ઉપરાંત કામાગાટામારુ અને તોશામારુ સ્કીમરોની ઘટનાએ ક્રાંતિકારીઓને વિદેશોમાં અંગ્રેજો વિરુદ્ધ લાગણી જાગૃત કરવામાં પ્રેરક બળ પૂરું પાડ્યું. જે બે શિપની જે બનાવો બન્યા એને પણ એક મોટું પ્રેરક બળ પૂરું પાડ્યું વિદેશોમાં. ભારતન રાષ્ટ્રીય અને ઉગ્રકારી ક્રાંતિકારી ચળવળના ઇતિહાસમાં દેશદ્રોહથી ભરેલા 24 વર્ષની વિના ધરાવતા યુવાનો જ હતા. ઉગ્ર ક્રાંતિકારી ચળવળમાં મોટા ભાગના કેવા લોકો હતા તો કે એ બધા દેશદ્રોહથી ભરેલા 18-24 વર્ષની વય ધરાવતા યુવાનો. મોતને મુઠ્ઠીમાં લઈ ગમે તેવા સાહસ અને રોમાંચક કાર્ય તેઓ પાર પાડતા અને પકડાઈ જાય તો હસ્તે મુખે ફાંસીને માછડે ઇન્કલાબ જિંદાબાદ ને વંદે માતરમના ગગનભેદી નારા સાથે ચડી જતા અને પકડાઈ જાય તો વંદે માતરમ અને ઇન્કલાબ જિંદાબાદના નારા સાથે એ લોકો ફાંસીના માછડે ચડી જતા. અને એ રીતે મા ભૌમની આઝાદીના ઉમદા ધ્યેયને આખા દેશ ભારતની આઝાદી માટે ઉમદા ધ્યેયને માટે વીરગતિ પામતા તેમણે જે ઊંચી દેશભક્તિ, ત્યાગ અને બલિદાન આપ્યા તે યુવા પેઢીને સદીઓ સુધી પ્રેરણા આપ્યા કરશે. અને એ લોકો આપણને જે આઝાદી માટે જે આ પ્રયત્નો કર્યા છે તે આપણને સદીઓ સુધી એક માર્ગદર્શન આપશે કે ભાઈ આપણો દેશ આમનામ આઝાદ થયો નથી. એને આઝાદ કરવા માટે આ બધા ક્રાંતિકારીઓએ પોતપોતાના મહત્વના ફાળો આપ્યો છે. બરાબર. હવે અંગ્રેજોની જે એક નીતિ હતી મોલ્લે મિન્ટો સુધાર, બાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી અંગ્રેજો હિન્દુ અને મુસલમાન વચ્ચે કોમી વૈમનસ્ય ઉભો કરવા માટે બાગલા પાડો અને રાજકરોની નીતિ અપનાવી અંગ્રેજો હિન્દુ અને મુસલમાન વચ્ચે કોમી વૈમનસ્ય ઉભો કરવા માટે યોજના કરી. આગા ખાનના નેતૃત્વ નીચે મુસ્લિમોનું પ્રતિનિધિમંડળ વાઇસરોય મિન્ટોને હોય તે વખતે હિન્દી વજીર મોલ્લે દા સુધારાને મોલ્લે મિન્ટો સુધારા કહે છે. બરાબર. કે હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે કોમી વ્યવસ્થિત ઊભું કરવા અંગ્રેજોએ જે ભાગલા પાડો અને રાજકારણની નીતિ અપનાવી તેમાં આગા ખાનના નેતૃત્વ નીચે મુસ્લિમ પ્રતિનિધિમંડળ છે વાઇસરોય મિન્ટોને મળ્યું તે વખતે હિન્દી વજીર મોલ્લે હતા એટલા માટે સુધારા અને મોલ્લે મિન્ટો સુધારા કહે છે. બરાબર છે. હવે આવતા લેક્ચરમાં આપણે અહીંયા ગાંધીજીનું ભારતના આગમનથી આપણે ભણીશું. બરાબર. પણ આજે જે આપણે ભણીએ છીએ ગુજરાતમાં ઉગ્રક્રાંતિકારી ચળવળ, ભારતમાં અને વિદેશમાં, આ તમામ પ્રશ્નોના જવાબ છે એ બધાએ તૈયાર કરવાના છે. આવતા લેક્ચરમાં આપણે આગળ એનો અભ્યાસ કરીશું. બરાબર છે. થેન્ક યુ. હા, અને એક ખાસ વસ્તુ તમને કહેવાની રહી ગઈ કે આ બધી જે ટૂંક નોંધો છે આપણે જે લખવાની છે આગળ પણ મેં તમને કીધેલું છે. એક સારું કી યાદ આવી, ઉગ્ર ક્રાંતિકારી ચળવળોમાં ગુજરાતમાં ઉગ્ર ક્રાંતિકારી ચળવળો કઈ રીતે ફેલાય એના વિશે સમજાવો પણ એક લખવાનું છે. પછી વિદેશોમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ જે છે એમાં પછી ખાસ ગાલિબનામા ષડયંત્ર ગદર પાર્ટી આ બધું જ તમારે લખીને તૈયાર કરવાનું છે. કારણ કે આ બધા રેશમી રૂમાલ પર લખેલું જે ગાલિબનામા ષડયંત્ર પકડાઈ ગયું આ બધી વસ્તુઓ પૂછાતી હોય છે એને આપણે ખાસ તૈયાર કરવાની છે. બરાબર છે. અને આવતા લેક્ચરની અંદર આપણે જે અભ્યાસ કરીશું
કે ગાંધીજી ભારતમાં આવ્યા અને પછી ભારતને આઝાદી અપાવવા માટે ગાંધીજીએ જે આંદોલનો શરૂ કર્યા એની હવે આપણે ચર્ચાઓ આવશે, બરાબર છે? હવે બધા જે પાઠ છે એમાં આપણે ગાંધીજીએ ભારતને આઝાદી અપાવવા માટે કઈ રીતે અને શું પગલાં ભર્યા એની આપણે ચર્ચાઓ કરીશું, બરાબર? થેન્ક યુ.